નમસ્તે મિત્રો, આજે આપણે સ્ટાન્ડર્ડ 11થની ઇંગ્લિશની ટેક્સ્ટબુકમાં યુનિટ 6 એમાં રીડ ટુ ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ એન્ડ ધેટ ઇઝ સસ્પેક્ટ આઇડેન્ટિફિકેશન એટલે શંકાસ્પદ વ્યક્તિની ઓળખાણ. સસ્પેક્ટ એટલે શંકાસ્પદ વ્યક્તિ અને સ્પેક્ટ એટલે જોવું થાય, એની અંદર સ્પેક્ટ એટલે જોવું થાય, એના ઉપરથી સ્પેક્ટિકલ્સ એટલે ચશ્મા થાય. રિસ્પેક્ટ એટલે માનથી જોવું, ઇન્સ્પેક્ટ એટલે ચકાસવા માટે જોવું, ઇન્સ્પેક્ટરને ઇન્સ્પેક્શન આવે. સસ્પેક્ટ એટલે શંકાથી જોવું. સ્પેક્ટ્રમ અને સ્પેક્ટ્રોમીટર એટલે જોવા માટેના સાધનો છે. સ્પેક્ટેક્યુલસ એટલે જોવામાં અદ્ભુત હોય, બરાબર. અને સ્પેક્ટેટર એટલે પ્રેક્ષકો, જોવાનો કાર્યક્રમ હોય તો પ્રેક્ષકો હોય એને સ્પેક્ટેટર્સ કહેવાય. આઇડેન્ટિફિકેશન એટલે ઓળખાણ, આઇડેન્ટિફાય એટલે ઓળખવું, આઇડેન્ટિટી કાર્ડ એને આપણે શોર્ટમાં આઈ કાર્ડ કહીએ છીએ, બરાબર. તો સસ્પેક્ટ આઇડેન્ટિફિકેશન એટલે શંકાસ્પદ વ્યક્તિ હોય, કોઈ ચોર લૂંટારા હોય એની ઓળખાણ કેવી રીતે કરવી એની ટેકનિક્સ આમાં બતાવેલી છે. ટેક્સ્ટબુકની અંદર આપણે પેજ નંબર 65 ઉપર છે સસ્પેક્ટ આઇડેન્ટિફિકેશન, એ આપણે ડિસ્કસ કરીએ છીએ. જો તમે વેધર યુ વોચ ડિટેક્ટિવ સિરિયલ ઇન ટીવી યુ મસ્ટ હેવ સીન DNA સેમ્પલ્સ બીંગ મેચ. તમે જાસૂસ સિરિયલ ટીવીમાં જોઈ હોય તો તમને ખબર હશે કે DNA સેમ્પલ મેચ કરવામાં આવશે. વેધર યુ વોચ ડિટેક્ટિવ સિરિયલ ઇન ટીવી યુ મસ્ટ હેવ સીન DNA સેમ્પલ્સ બીંગ મેચ. ચાહે તમે ટીવીની અંદર જાસૂસની સિરિયલ જોઈ હોય, ડિટેક્ટિવ એટલે સ્પાય પણ કહેવાય, SPY, તો તમે જોયો હશે કે DNA સેમ્પલ્સ મેચ કરવામાં આવે છે. વોટ ઇઝ ધીસ DNA એનાલિસિસ? આ DNAનું પૃથ્થકરણ એટલે શું? એનાલિસિસ એટલે પૃથ્થકરણ. એકચ્યુઅલી DNAનું ફૂલ ફોર્મ થાય ડાયઓક્સી રિબોન્યુક્લિક એસિડ થાય, ડાયઓક્સી રિબોન્યુક્લિક એસિડ. ઓકે, સો આ DNA એનાલિસિસ એટલે પૃથ્થકરણ શું છે? એન્ડ વાય ડુ ઇવન ટીવી શોઝ ફાઇન્ડ ઇટ ઇન્ટરેસ્ટિંગ એન્ડ ઇફેક્ટિવ ટુ યુઝ? અને શા માટે ટીવીવાળાને તે બતાવવું ઇન્ટરેસ્ટિંગ અને ઇફેક્ટિવ લાગે છે? એન્ડ વાય ડુ ઇવન ટીવી શોઝ ફાઇન્ડ ઇટ ઇન્ટરેસ્ટિંગ એન્ડ ઇફેક્ટિવ ટુ યુઝ? શા માટે ટીવીવાળાને તે ઇન્ટરેસ્ટિંગ અને ઇફેક્ટિવ યુઝ કરવું લાગે છે? ફિક્શનલ કેરેક્ટર્સ લાઇક ફાધર બ્રાઉન, શેરલોક હોમ્સ એન્ડ વ્યોમકેશ બક્ષી હેવ બીકમ લેજન્ડરી ફોર ધેર સ્કિલ્સ ઇન આઇડેન્ટિફાઈંગ ક્રિમિનલ્સ વિધાઉટ એની ટેકનોલોજી. કાલ્પનિક પાત્રો, ફિક્શનલ કેરેક્ટર્સ એટલે કાલ્પનિક પાત્રો જેવા કે ફાધર બ્રાઉન, શેરલોક હોમ્સ અને વ્યોમકેશ બક્ષી એ તેમની ચોરને ઓળખવા માટેની સ્કિલને કારણે ફેમસ બન્યા છે. અને વિધાઉટ એની ટેકનોલોજી એટલે ટેકનોલોજીનો ઉપયોગ કર્યા વગર. આઈ રિપીટ, ફિક્શનલ કેરેક્ટર્સ લાઇક ફાધર બ્રાઉન, શેરલોક હોમ્સ એન્ડ વ્યોમકેશ બક્ષી હેવ બીકમ લેજન્ડરી ફોર ધેર સ્કિલ્સ ઇન આઇડેન્ટિફાઈંગ ક્રિમિનલ્સ વિધાઉટ એની ટેકનોલોજી. કાલ્પનિક પાત્રો જેવા કે ફાધર બ્રાઉન, શેરલોક હોમ્સ એન્ડ વ્યોમકેશ બક્ષી એ ટેકનોલોજીના ઉપયોગ વગર અપરાધીને ઓળખવા માટેની તેમની સ્કિલને કારણે લેજન્ડરી એટલે ફેમસ બન્યા છે. શેરલોક હોમ્સ છે એ સર આર્થર ડોયલ કેનલ એમના દરેક વાર્તાઓ અને નવલકથાનું એક પાત્ર છે. અને સર આર્થર ડોયલ કેનલે 3 નવલકથાઓ અને 43 જેટલી વાર્તાઓ લખેલી છે. એની દરેકની અંદર જાસૂસ કથાઓ છે, એની અંદર શેરલોક હોમ્સ છે એ મેઇન કેરેક્ટર હોય છે. બટ ટુડે ઇન્વેસ્ટિગેટર્સ રાધર યુઝ લોટ્સ ઓફ ન્યૂ ટેકનોલોજીસ ટુ આઇડેન્ટિફાઈ કલ્પ્રિટ્સ. પરંતુ આજે સંશોધકો અપરાધીને ઓળખવા માટે ઘણી બધી આધુનિક નવી ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. બટ ટુડે investigators rather use lots of new technologies to identify culprits. The most popular and accurate of them all is DNA analysis. અને સૌથી લોકપ્રિય અને ચોક્કસ કોઈ હોય તેમાંથી તો એ DNA એનાલિસિસ એટલે પૃથ્થકરણ છે. DNA is the most basic biological material that every human being has. DNA ખૂબ જ પાયાનું જૈવિક પદાર્થ છે કે જે દરેક માણસની અંદર હોય છે. DNA is the most basic biological material that every human being has. Basic એટલે fundamental.
એવરી સેલ ઇન હ્યુમન બીંગ હેઝ થાઉઝન્ડ્સ ઓફ DNA સ્ટ્રેન્ડ્સ. દરેક માણસની અંદર, દરેક કોષની અંદર હજારો DNA રેસા અથવા તંતુઓ હોય છે. સ્ટ્રેન્ડ્સ એટલે તંતુ અથવા રેસા થાય, ફાઈબર. એવરી સેલ એટલે દરેક કોષની અંદર, ઇન અ હ્યુમન બીંગ હેઝ થાઉઝન્ડ્સ ઓફ DNA સ્ટ્રેન્ડ્સ. માનવજાતના દરેક કોષની અંદર સેંકડો DNA તંતુઓ હોય છે. ધીસ DNA ઇઝ યુનિક. આ DNA અજોડ હોય છે, કે જેની કોઈ જોડ ન મળે, જેનો કોઈ જોટો ન મળે, એ રીતે અજોડ હોય છે. દરેકને અલગ અલગ હોય છે. એવરી પર્સન હેઝ એ યુનિક DNA ફિંગરપ્રિન્ટ. દરેક વ્યક્તિની અલગ એટલે કે અજોડ DNA ફિંગરપ્રિન્ટ હોય છે. ધીસ ફિંગરપ્રિન્ટ કેન બી આઇડેન્ટિફાઈડ યુઝિંગ એની અવેલેબલ એવિડન્સ લાઇક બ્લડ, સલાઇવા એટસેટ્રા. આ ફિંગરપ્રિન્ટ છે એને આઈડેન્ટિફાઈ કરી શકાય એટલે ઓળખી શકાય. આપણી પાસે જો કોઈ પણ પુરાવા હોય, બ્લડ એટલે લોહીનો હોય, સલાઇવા એટલે લાળ વગેરેનો હોય, તો એ પુરાવાની મદદથી આ ફિંગરપ્રિન્ટને ઓળખી શકાય. અવેલેબલ એટલે ઉપલબ્ધ અને એવિડન્સ એટલે પુરાવો થાય. ધીસ ફિંગરપ્રિન્ટ કેન બી આઇડેન્ટિફાઈડ યુઝિંગ એની અવેલેબલ એવિડન્સ લાઇક બ્લડ, સલાઇવા એટસેટ્રા. આ ફિંગરપ્રિન્ટને આપણી પાસે ઉપલબ્ધ કોઈ પણ પુરાવા હોય, લોહી કે લાળ વગેરેના, તો એના દ્વારા આપણે ઓળખી શકીએ છીએ. ઇવન અ સિંગલ હેર ઇઝ ઇનફ ટુ આઇડેન્ટિફાઈ ઇટ. એક વાળ છે, એ વાળ મળી ગયો હોય તો પણ એ DNA ઓળખવા માટે ઇનફ એટલે પૂરતો છે. ઇનફ પછી ટુ વાળું ક્રિયાપદ એટલે ઇનફ ટુ આઇડેન્ટિફાઈ નીચે અંડરલાઇન કરવાનું. એડવાન્સ ટેકનોલોજી હેલ્પ્સ અસ ટુ ફાઇન્ડ ધીસ DNA ફિંગરપ્રિન્ટ. આધુનિક ટેકનોલોજી છે આ DNA ફિંગરપ્રિન્ટને ઓળખવામાં હેલ્પ કરે છે. એડવાન્સ ટેકનોલોજી હેલ્પ્સ અસ ટુ ફાઇન્ડ ધીસ DNA ફિંગરપ્રિન્ટ. ઇટ ઇઝ ટ્રાન્સફર્ડ ઓન શીટ્સ ઇન ફોર્મ ઓફ બારકોડ પેટર્ન્સ. તે બારકોડ પેટર્ન સ્વરૂપે શીટની અંદર રૂપાંતરિત કરવામાં આવશે. શીટ એટલે કાગળ પણ હોઈ શકે અને કાચની તકતી પણ હોઈ શકે અને ચાદર જેવી પણ શીટ હોઈ શકે, બેડશીટ આવે છે. ઇટ ઇઝ ટ્રાન્સફર્ડ ઓન શીટ્સ ઇન ફોર્મ ઓફ બારકોડ પેટર્ન. બારકોડ સ્વરૂપે તેને શીટ ઉપર રૂપાંતરિત કરવામાં આવે છે. ટ્રાન્સફર એટલે રૂપાંતર કરવી. પોલીસ યુઝ ધીઝ ટુ મેચ ધેમ ટુ સસ્પેક્ટ્સ. અને પોલીસ લોકો છે એને શંકાસ્પદ વ્યક્તિને ઓળખવા માટે એની મેચ કરે છે, એની DNA ફિંગરપ્રિન્ટને મેચ કરે છે. પોલીસ ઉચ્ચાર થાય, આપણે પોલીસ બોલીએ છીએ, એનો ઉચ્ચાર પોલીસ થાય. પોલીસ યુઝ ધીઝ ટુ મેચ ધેમ ટુ ધ સસ્પેક્ટ્સ. DNA કેન નોટ બી ફેક. એટલે DNA કદી ખોટા ન હોઈ શકે. ફેક એટલે ફોલ્સ. હેન્સ એટલે તેથી. ઇટ ઇઝ ધ મોસ્ટ સાયન્ટિફિક એન્ડ ઇફેક્ટિવ ઇન્સ્ટ્રુમેન્ટ ટુ યુઝ ઇન આઇડેન્ટિફાઈંગ સસ્પેક્ટ્સ. તેથી તે શંકાસ્પદ વ્યક્તિને ઓળખવા માટે ખૂબ જ અસરકારક સાધન, બરાબર, કહી શકાય. હેન્સ એટલે તેથી. ઇટ ઇઝ ધ મોસ્ટ સાયન્ટિફિક એન્ડ ઇફેક્ટિવ ઇન્સ્ટ્રુમેન્ટ ટુ યુઝ ઇન આઇડેન્ટિફાઈંગ સસ્પેક્ટ્સ. તેથી તે શંકાસ્પદ વ્યક્તિને ઓળખવા માટે ખૂબ જ અસરકારક ઇન્સ્ટ્રુમેન્ટ એટલે સાધન અથવા મેથડ કહી શકાય. દેટ્સ વાય ઇન્વેસ્ટિગેટર્સ પ્રિફર યુઝિંગ ધીસ ટેકનિક. અને તેથી જ તો સંશોધકો છે આ ટેકનિકનો ઉપયોગ કરવાનું પસંદ કરે છે. પ્રિફર એટલે પસંદ કરવું. પ્રેફરન્સ એટલે નાઉન છે, પસંદગી. સિલેક્ટ ઉપરથી સિલેક્શન છે, ચૂઝ ઉપરથી ચોઇસ છે, એ રીતે પ્રિફર ઉપરથી પ્રેફરન્સ. દેટ્સ વાય ઇન્વેસ્ટિગેટર્સ પ્રિફર યુઝિંગ ધીસ ટેકનિક. અને તેથી જ તો સંશોધકો આ ટેકનિકને ઉપયોગમાં લેવાનું પસંદ કરે છે. અધર ઇફેક્ટિવ મેથડ્સ આર ઓલ્સો યુઝ ઇન સસ્પેક્ટ આઇડેન્ટિફિકેશન. બીજી અસરકારક રીતો પણ શંકાસ્પદ વ્યક્તિને ઓળખવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે, એ પેસિવ વોઇસ છે. અધર ઇફેક્ટિવ મેથડ્સ આર ઓલ્સો યુઝડ ઇન સસ્પેક્ટ આઇડેન્ટિફિકેશન. Photo composites are created using special software if there is a witness. Witness એટલે સાક્ષી જો હોય, કોઈ આ ચોરી કે ચોરને જોયેલા હોય, તો સોફ્ટવેરની મદદથી ફોટો સ્કેચ ક્રિએટ કરવામાં આવે છે, સર્જવામાં આવે છે. ફોટો સ્કેચ એટલે કે ફોટો કમ્પોઝિટ્સ. ફોટો કમ્પોઝિટ્સ આર ક્રિએટેડ યુઝિંગ સ્પેશિયલ સોફ્ટવેર ઇફ ધેર ઇઝ અ વિટનેસ. જો કોઈ સાક્ષી હોય, કોઈ ઘટનાને જોયેલી હોય, તો સોફ્ટવેરની મદદથી ફોટો સ્કેચ એનો ક્રિએટ કરવામાં આવે છે, સર્જવામાં આવે છે. ફિઝિકલ એવિડન્સીસ આર યુઝ ટુ આઇડેન્ટિફાઈ સસ્પેક્ટ્સ. ભૌતિક પુરાવાઓ છે શંકાસ્પદ વ્યક્તિને ઓળખવા માટે ઉપયોગમાં લેવાય છે.
ફિઝિકલ એવિડન્સીસ આર યુઝ ટુ આઈડેન્ટિફાય સસ્પેક્ટ્સ. એવિડન્ટ એટલે પ્રૂફ થાય. બાઇટ માર્ક્સ આર ઓલ્સો યુઝફુલ ઇન આઈડેન્ટિફાઈંગ ધ કલ્પ્રિટ્સ યુઝિંગ ધેર ડેન્ટલ રેકોર્ડ્સ. દાંતના રેકોર્ડ હોય તો દાંતની નિશાનીઓ, દાખલા તરીકે બિસ્કિટ વગેરે કંઈ અડધું ખાઈને છોડી દીધું હોય તો એની ઉપરથી પણ શંકાસ્પદ વ્યક્તિને ઓળખી શકાય. બાઇટ માર્ક્સ આર ઓલ્સો યુઝફુલ ઇન આઈડેન્ટિફાઈંગ ધ કલ્પ્રિટ્સ યુઝિંગ ધેર ડેન્ટલ રેકોર્ડ્સ. શંકાસ્પદ વ્યક્તિને ઓળખવા માટે દાંતના નિશાન હોય, ડેન્ટલ રેકોર્ડ છે એ પણ ઉપયોગી થઈ પડે છે શંકાસ્પદ વ્યક્તિને ઓળખવા માટે, જો એમણે કોઈ વસ્તુ ખાધેલી અધૂરી પડેલી હોય તો. ઓકે ફ્રેન્ડ્સ, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ.